વિદ્યાર્થી મિત્રો, હું છું નિશિત સર, ઓમ ક્લાસીસ થી. આજે આપણે ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને એમાં ત્રીજું પ્રકરણ જે આયોજન છે એના વિશેની ચર્ચા કરવાની છે. તો વિડીયોને ધ્યાનપૂર્વક નિહાળવો. આપણે શરૂઆત કરીએ છીએ ત્રીજું પ્રકરણ, અગત્યનું ચેપ્ટર, વાણિજ્ય વ્યવસ્થામાં આયોજન પ્લાનિંગ. મિત્રો, ધંધો એક આર્થિક પ્રવૃત્તિ છે અને મુખ્ય હેતુ નફો કરવાનો છે. આપણે 11મા ધોરણમાં શીખો છે. હવે આ પ્રવૃત્તિ કરવા માટે આપણે અગાઉથી વિચારવું પડે. કઈ કઈ વિચાર, કઈ કઈ બાબત વિચારવી પડે? તો કે કોણ, કયું કાર્ય, ક્યારે, કેવી રીતે, કેટલા પ્રમાણ, ઘણા બધા પ્રશ્નો છે મિત્રો. તો આ જે બધી બાબતોની જે પૂર્વ વિચારણા થાય છે એને આયોજન કહેવાય. હવે આ બધી બાબતની પૂર્વ વિચારણા તો ઘણી બધી જગ્યાએ થાય, એટલે એમ કહી શકાય કે આયોજન સાર્વત્રિક છે. દાખલા તરીકે યુદ્ધના મેદાનમાં પણ આવી આપણે પૂર્વ વિચારણા કરવી પડે. રમત ગમતનું મેદાન હોય, ધંધાકીય એકમ હોય, રાજકારણ, ઉદાહરણ આપ્યા છે બધા, ધાર્મિક ક્ષેત્ર, સામાજિક ક્ષેત્ર, તો આયોજન દરેક જગ્યાએ જોઈએ. મિત્રો, ઘરમાં પણ આયોજન કરવાની જરૂર પડે છે. મમ્મી પાસે આપણે શીખી શકીએ, ઘણીવાર પપ્પા પણ આયોજિત રીતના કામ કરતા હોય છે. તો આ બધી બાબત દરેક જગ્યાએ લાગુ પડે. મિત્રો, અગત્યની વસ્તુ છે, કોઈ પણ બાબત માટે તમારે આયોજન કરવું પડે. માની લ્યો કે વિજ્ઞાન ની અંદર કોઈ રોકેટ સાયન્સ છે, તો રોકેટ સાયન્સમાં પણ તમારે આયોજન કરવું પડે. મિત્રો, કોઈ એવું ક્ષેત્ર નથી કે જેમાં કોમર્સ ન આવે. આપણે જે આ કોમર્સની ચર્ચા કરીએ છીએ, આયોજન પ્લાનિંગ, આ થિયરીકલ છે, પણ આપણે પ્રેક્ટિકલી જોઈએ તો આ દરેક જગ્યાએ સંકળાયેલું છે. સાવ સહેલી વસ્તુ અને છતાં દરેક જગ્યાએ કામ આવે. આયોજન પ્લાનિંગ તો કે ભવિષ્યમાં શું સિદ્ધ કરવું છે અને કેવી રીતના, એના માટે આપણે વિકલ્પ વિચારવાના આવે. પછી આપણે શું કરશું કે આ વિકલ્પની યાદીમાંથી આપણે સારામાં સારો વિકલ્પ પસંદ કરશું અને આપણે આગળ વધવાની જે યોજના બનાવશું એને આયોજન કહેવાય. આ યોજનમાં જ યોજના સમાયેલી છે. તો આ એની પ્રસ્તાવના શરૂઆત હતી. હવે એની જે વિદ્વાનોએ આપેલી વ્યાખ્યા છે એને સમજીએ. ખ્યાલ કેવો છે કે ધંધામાં જે પ્રવૃત્તિ કરવાની હોય તેની પહેલા વિગત ભેગી કરો, પછી એના વિશે વિચારો અને આ પ્રવૃત્તિ કેવી રીતના કરવી તે અંગેની યોજના, જેને આપણે આયોજન કહીએ છીએ. હવે વ્યાખ્યા આપી છે ડોક્ટર બિલી ગોઇડ્સ. સાવ સહેલી ટૂંકમાં વ્યાખ્યા કે આયોજનનું કાર્ય એટલે પસંદગીનું કાર્ય. જ્યોર્જ ટેરી એવું કહી ગયા કે કાર્યની યોજના એટલે પહેલા પરિણામને વિચારવાનું, પછી કાર્યને અનુસરવાની નીતિ, તબક્કા અને ઉપયોગમાં લેવાની પદ્ધતિ. પહેલા આપણે વિચારીને જ આગળ વધવાની વાત છે. તો ટૂંકમાં આપણે એમ કહી શકીએ, આ બે વ્યાખ્યાને આપણે કોમ્બિનેશન કરી અને ટૂંકું કરીએ તો આવું થાય કે ધ્યેયને પાર પાડવા માટે ઘડવામાં આવેલો બુદ્ધિપૂર્વકનો સૂચિત એટલે અગાઉથી નક્કી કરેલો કાર્યક્રમ, ઇટ ઇઝ કોલ્ડ આયોજન, મીન્સ પ્લાનિંગ. તો આ વ્યાખ્યા આપણે જોઈ, સરળ છે. વાંચન આપણું કેટલું છે એના ઉપર આપણે આ સમજૂતી લેવાની છે. સમજાઈ જાય એવું છે અને ટૂંકી વસ્તુ છે. આગળનો પ્રશ્ન જોઈએ, આયોજનની લાક્ષણિકતાઓ. મિત્રો, આયોજન મેં તમને અગાઉ કીધું હતું કે દરેક ક્ષેત્રમાં જોવા મળે છે, એટલે કે સર્વવ્યાપી છે, સર્વવ્યાપકતા. હવે ધંધો હોય, રાજકારણ હોય, શિક્ષણ હોય, ધાર્મિક સામાજિક ક્ષેત્ર હોય, યુદ્ધનું મેદાન હોય, રમતનું મેદાન હોય, ક્યાંય પણ સર્વવ્યાપી આપણે તમે આગળ એ ઉદાહરણ લખી શકો છો. મિત્રો, આયોજન જે છે એ સંચાલનનું પહેલું જ કામ છે. સંચાલનની શરૂઆત આયોજનથી થાય. સંચાલનની શરૂઆત આયોજનથી થાય અને આયોજનને આધારે સંચાલનના જુદા જુદા કાર્યો અમલમાં મુકાય, એટલે કે વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી ને અંકુશ. મિત્રો, આ સભાન અને બૌદ્ધિક પ્રક્રિયા છે, કારણ કે આમાં નિર્ણય જે છે એ તમારે સભાનતાથી લેવાના છે. કોઈ જાતની ચર્ચા વિચારણા કર્યા વગર સીધો નિર્ણય લઈ લેશો તો મુશ્કેલીમાં. ગણતરી પૂર્વકના અંદાજ લેવાના છે, એટલે કે સભાન બૌદ્ધિક પ્રક્રિયા કહેવાય. પરિવર્તનશીલતા હોવી જોઈએ, કારણ કે આપણે ગણતરી કરેલી છે અને ભવિષ્ય માટે કરેલી છે. પણ જ્યારે ધંધાકીય એકમના બાહ્ય પરિબળો
अमुक समय अमुक संजोग के परिस्थिति मुजब तमारे एमां फेरफार करवो ज पड़े। तो मित्रों एक वस्तु अंडरलाइन करी शकाय एवी छे, घणी वखत हुं स्ट्रेस देईने बोलतो होय वस्तुने तमे अंडरलाइन करो। दाखला तरीके आ परिवर्तनशीलता आयोजननी पूर्व शरत छे, आयोजन जड़ नथी पण परिवर्तनशील छे, आवुं आपणे समजावी शकाय। तो परिवर्तनशीलता होवी जोईए। चोथुं छे चोक, चार पछी पांच नंबर छे चोकसाई, कारण के आपणे भविष्य माटे करवुं छे अने जे आपणे भविष्य माटे काम करी छे तेना गणतरी अने माहिती जे मेळवो छे ए चोकसाई पूर्वक होवी जोईए। पूर्वानुमान करवुं ज पड़े कारण के भविष्यनी अनिश्चितता। एटले ज आपणे सौ प्रथम संचालननुं कार्य पूर्वानुमान एटले आयोजन ने आपणे कही शकीए के पूर्वानुमान वगर आपणे आयोजन करी शकता नथी। पछीनो मुद्दो जोईए विकल्पोनी यादी। आयोजन कोई पण क्षेत्रनुं होय, योजना ने विकल्पो होय। दाखला तरीके वेचाण वधारवा माटे आपणी पासे घणा बधा विकल्प होय, जाहेरात करो, किंमत घटाडो, वेचाण कर्मचारीने तालीम आपीने एने घरे घरे मोकलो, वेचाण वृद्धि माटे जुदी जुदी दरखास्त एटले के स्कीम, એમાંથી આપણને જે અનુકૂળ આવે જે પસંદ પડે, મતલબ વિકલ્પની યાદી હોય એમાંથી શ્રેષ્ઠ વિકલ્પ પસંદ કરવો પડે। ભવિષ્ય સાથે સંબંધ છે મિત્રો, અનિશ્ચિતતા જ છે ભવિષ્યમાં, પૂર્વ વિચારણા જ કરવી પડે। ટૂંકમાં ભાવિ વર્તમાન ભવિષ્યનું વર્તમાનમાં મૂલ્યાંકન કરવું એટલે આયોજન સતત ચાલુ છે। એકમ ચાલુ કરો એટલે એકવાર આયોજન કર્યું પૂરું થઈ ગયું એમ નહીં, પણ તમારે શરૂઆતથી જ સતત ને સતત આયોજન કરવું પડે, કારણ કે સમય સંજોગ બદલાય ત્યારે પાછું તમારા આયોજનમાં ફેરફાર કરવો જ પડે છે। ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે, એકમમાં ધ્યેય હોય છે, મોટા ભાગના ધ્યેય નફાના હોય છે, તો સંચાલકો ધ્યેયને અનુરૂપ લક્ષ્યાંક નક્કી કરે, પણ આ લક્ષ્યાંક કેવા હોવા જોઈએ, પાર પાડી શકાય, વાસ્તવિક, તો જ ધ્યેય સિદ્ધિ થાય। એટલે ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે અને નિર્ણય પ્રક્રિયાની જરૂર પડે। આયોજન એટલે શ્રેષ્ઠ વિકલ્પની પસંદ, એટલે નિર્ણય તમારે લેવો પડે। ઘણા બધા વિકલ્પમાંથી એક વિકલ્પ પસંદ કરવામાં મૂંઝાવાનું નથી, નિર્ણય લેવો જ પડે। દાખલા તરીકે કઈ વસ્તુ બહારથી લઈને વેચી નાખવી કે બનાવવી, દાખલા તરીકે કોઈ વોલ ક્લોક બનાવતી કંપની હોય તો એની અંદર આવતો જે પેન્સિલ સેલ છે એ પોતે બનાવે કે બહારથી લઈને વેચવો, એ સાથે કેવી રીતના દેવું, એ બધું નિર્ણય લેવો પડે। જાતે બનાવવા બેસી તો આખો પ્લાન્ટ નવો નાખવો પડે, ખર્ચો થાય, બહુ મોટી મૂડી રોકાણ પાછું થાય, તો એના કરતા બહારથી લઈને વેચવો। ટૂંકમાં નિર્ણય શું લેવો એ સંજોગ સમય પર આધાર રહે, તો આનું સૂત્ર આવું બને, સપ બોપ ચોપું વિભા સધ્યની। આ રીતના તમે 11 મુદ્દાને યાદ રાખી શકો, એક જ લીટીમાં તમારી રીતના પણ સૂત્ર બનાવી શકો છો। ત્યાર પછીનો મુદ્દો જોઈએ કે આયોજન મહત્વપૂર્ણ છે, ભવિષ્યની રૂપરેખા છે કોઈ પણ ક્ષેત્રમાં જોઈએ। તો સરકારી ખાનગી ક્ષેત્રમાં એક આ મુદ્દો છે કે આપણે એ મુદ્દો જોઈએ કે આયોજનનું મહત્વ જે આપણે સ્વીકાર્યું સરકારે અને કેન્દ્ર સરકારે નીતિ આયોગની રચના કરી, આપણો આયોજન પંચ। તો મિત્રો આ ધ્યાન રાખવાનું છે, એક માર્કનો એ પ્રશ્ન બને છે। ત્યારબાદ આપણે આયોજનનું મહત્વ છે આ મુદ્દો છે, નવ મુદ્દા આયોજનનું મહત્વ। સૌથી પહેલું બધી જ પ્રવૃત્તિ વ્યવસ્થિત થાય, આપણે આ રીતના તમે એને હાઈલાઈટ કરી શકો છો, આ પ્રવૃત્તિ વ્યવસ્થિત થાય। બીજું સાધનનો બગાડ અટકે, અનિશ્ચિતતા ઘટે, ચોકસાઈ વધે, ધ્યેય સિદ્ધિ માટે ઉપયોગી, સંચાલકીય કાર્યમાં સરળતા, કર્મચારીનો સહકાર, અસરકારક અંકુશ અને વિવિધ પ્રવૃત્તિ સાથે સંકલન। આ રીતના નવ મુદ્દાને તમે ટૂંકમાં તમારી બુકમાં લખી શકો છો, હાઈલાઈટ કરીને આપ્યા છે તે આ રીતના તમે નવ મુદ્દાને યાદ રાખી શકો। ત્રણ માર્કનો ટૂંકો પ્રશ્ન બને, આયોજનનું મહત્વ સમજાવો। બીજું કદાચ મોટો પ્રશ્ન પૂછાય તો પ્રવૃત્તિ વ્યવસ્થિત થાય છે એના વિશે તમારે ભવિષ્યમાં કરવાનું કાર્ય આપણે અંદાજિત કરેલું હોવાથી બધી પ્રવૃત્તિ વ્યવસ્થિત થઈ શકે છે, એવું એક બે લીટીમાં તમે સમજાવી શકો। સાધનનો બગાડ કઈ રીતે અટકાવી શકાય, કારણ કે આપણે અગાઉથી જ નક્કી કર્યું છે તો સાધનનો પણ આપણે અંદાજ કર્યો,
तो आ रीतना तमे दरेक मुद्दा ने विस्तृतीकरण करी शको छो मित्रों। जेटलू विस्तृतीकरण मौलिकता थी करशो ने एटलो फायदो छे, जेटलू गोखशो एटली मुसीबत छे। त्यार पछीनो प्रश्न छे आयोजननी मर्यादाओ। आयोजन सर्वव्यापी छे, चालतु तो नथी, पथदर्शक छे पण संपूर्ण नथी, साथे साथे अपूर्ण नथी। तो टीका करी छे, जुओ भविष्यमां अनिश्चितता छे कारण के आयोजन में बधुं भविष्य छे। हवे भविष्य अनिश्चित छे अने पूर्वानुमान पूरा साचा पड़ता नथी, एटले पहली तो भविष्यनी अनिश्चितता छे। बीजुं खर्चाळ छे कारण के निष्णांतनी सलाह लियो, निष्णांतनी फी ऊंची होय। साथे साथे आयोजनमां जे तैयारी करवी पड़े एमां समय शक्ति नाणानो व्यय थाय छे। बीजुं लांबी प्रक्रिया छे कारण के आयोजन करवा माटेनी माहिती भेगी करवी, वर्गीकरण करवुं, विश्लेषण करवुं, अर्थघटन करीने पछी विकल्प विचार, मतलब के समय मांगे ने लांबी प्रक्रिया थाय। आयोजन अप्रस्तुत बने घणी वखत, तमे समय संजोग एवा होय के जेने कारणे आयोजन निष्फळ जाय। मानी लियो अत्यारना आयोजन कोई कर्युं होय के मार्च एप्रिल मे मां आपणे आटलू उत्पादन करशुं, तो आ लॉकडाउन ने कारणे आखुं आयोजन फेल गयुं। आवी रीतना घणा समय संजोग प्रमाणे निष्फळ जाय। निजड़ता प्रेरे छे मित्रों, एक कार्यक्रम छे पण अमल करो ने त्यारे अधिकारी अने कर्मचारी एमां परिवर्तन नथी करी शकता अने घणी वखत एमां फेरफार करवानुं जोखम नथी लेता। जड़नी जेम एकनुं एक काम करी राखे, यंत्रवत काम न थाय मित्रों। कारण के आ जे छे ने ए आपणे जीवंतताथी काम करवानुं छे, पण ज्यारे आ लखेली वस्तु छे ई ज वाँचवानुं के त्यारे जड़ता आवे। આપણી બાઉન્ડરી છે એની બહાર જતા પણ થોડુંક શીખીએ, બહારનું જ્ઞાન પણ થોડુંક તમે લ્યો અને સાથે જવાબને પણ સંકલિત કરો, બહુ સરસ જવાબ બનશે અને માર્ક પૂરા મળશે મિત્રો। બાહ્ય પરિબળની અનિશ્ચિતતા છે, બાહ્ય પરિબળો ઉપર કોઈ દિવસ ધંધાકીય એકમનો અંકુશ રહેતો નથી અને એને કારણે અસફળતા મળે। અપૂરતી માહિતી જ્યારે ભેગી કરી અને એના ઉપરથી જ્યારે આયોજન કરી ત્યારે આપણને ઈચ્છિત પરિણામ ન મળે। કર્મચારીની કાર્ય સર્જનાત્મકતા, ઘણા કર્મચારી મિત્રો એવા હોય કે જે સર્જનાત્મક કામ કરતા હોય એને તાકાત એવી હોય, પણ જ્યારે તમે એને આયોજનના ચોખામાં ફિટ કરી દો છો, આમ જ કરવાનું છે, સંસ્થાનો નિર્ણય આટલો જ છે, તમારી બાઉન્ડરી આ જ છે, તો સર્જનાત્મકતા અવરોધાય। ઈ જે કર્મચારી જે છે એનું જ્ઞાનનો તમે લાભ પણ ન લઈ શકો, આવું બને, અને પદ્ધતિઓનો ઉપયોગ તમે ખામીયુક્ત કરો। દાખલા તરીકે ગાણિતિક પદ્ધતિ કે આંકડાકીય માહિતી જ્યારે ખામીયુક્ત લીધી, ખોટી લીધી, અને ઘણી વખત ગણતરીમાં પણ ભૂલ થાય તો નિર્ણય ખોટા પડે। આના સિવાય ટેકનોલોજી છે, હજી અહીંયા ઘણા બધા મુદ્દાઓ છે। ટેકનોલોજી તમે નવ પછીનો મુદ્દો છે 10 નંબર, પછી આયોજનના પૂર્વગ્રહો, આયોજનકાર જે હોય છે, આયોજન કરનાર, અહીંથી તમને બતાવું છું આવડા 10 નંબર કરી શકો ટેકનોલોજી। 11 નંબર આયોજનકારના પૂર્વગ્રહ, 12 નંબર હકીકતની અવગણના, 13 નંબર નેતાગીરીના પ્રશ્નો। આ બધું હોવા છતાંય આયોજન મિત્રો વિચલનને કાબૂમાં લેતા શીખવે છે, એટલે આયોજનનો કોઈ વિકલ્પ નથી, એ પણ સત્ય છે, આયોજન કરવું તો પડે જ માં એના। તો જે આપણને મુદ્દા આપ્યા છે ખામી મર્યાદા, આ મર્યાદા બને ત્યાં સુધી દૂર કરી અને આપણે આયોજન અપનાવવું જોઈએ, આવું એક પોઝિટિવ વે આપણે લઈ શકીએ। આનું આપણે સૂત્ર છે ભાખલા આજ બામા કપ, ભાખલા આજ બામા કપ, સરળ છે, તમારી રીતના બનાવી શકો છો। અહીં આપણે આ લેક્ચરને અત્યારે વિરામ આપીએ છીએ, આવતા લેક્ચરની અંદર આયોજનના પાઠને બીજા ભાગમાં આગળ ધપાવશું, ત્યાં સુધી નિશિત સરને રજા આપશો, ગુડ બાય।